ક્યાંક વાનવા કહેવાય તો ક્યાંક વળી ફાફડા કહેવાય, પણ સાતમ આઠમનો તહેવાર વાનવા ફાફડા વગર તો અધૂરો છે. તો ચાલો કિચન સિરીઝમાં આજે આપણે ક્રિસ્પી વાનવા તેની ઓરિજિનલ રીતથી બનાવીએ. વાનવા બનાવવા માટે 1 કપ બેસન લઈશું. પ્રથમ ચાળણીમાં રાખી અને આ લોટ ચાળી લેવાનો છે, જેથી વાનવા બનાવવા માટે એકદમ સ્મૂથ લોટ મળે. 1 કપ લોટ ચડાઈ ગયો છે, તો વાનવા માટે મસાલો પણ કરી લઈએ. જેના માટે ચાળેલા બેસનમાં અડધી ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન તેલ ઉમેરી બધું બેસનમાં એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. મસાલા, તેલ બેસનમાં મિક્સ થઈ જાય ને એટલે અડધા કપ પાણીમાંથી પ્રથમ માત્ર થોડું જ પાણી ઉમેરી લોટ બાંધવાનો છે. વાનવા કે પછી ફાફડાનો આ લોટ છે ને ખૂબ જ કઠણ બાંધવાનો હોય છે, એટલે એકદમ ધ્યાન રાખી પાણી ઉમેરવાનું. અહીં જુઓ, તુરંત જ લોટ છે ને તે એકદમ સરસ કઠણ બંધાઈ ગયો છે. તો બંધાયેલા લોટમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને તેલ વડે કવર કરી લઈશું. અહીં આટલો લોટ બાંધવામાં મને અડધા કપમાંથી અડધું એટલે કે 1/4 કપ પાણી જ જોયું છે. હવે બંધાયેલા લોટનું ઢાંકણ ઢાંકી લોટને કૂણવા માટે લગભગ 20 થી 25 મિનિટ માટે રાખી દેવાનો છે. લગભગ 20 મિનિટ કૂણવાયા પછી ઢાંકણ ખોલી લોટને પાટલી ઉપર લઈ લઈશું અને તેને હાથ વડે જ આ રીતે એકદમ સરસ રીતે મસળી અને રોલ બનાવી લેવાનો છે. રોલ બની જાય ને એટલે ચપ્પુ વડે આ રીતે એક સરખા કટ લગાવી લેવાના છે, જેથી એક સરખા લુવા બને અને તેમાંથી એક સરખા વાનવા પણ બને. 1 કપ લોટમાંથી 15 જેટલા ટુકડા થયા છે, તો હવે કટ કરેલા એક લુવાને આ રીતે ગોળ વાળી લેવાનો છે. હવે ગોળ વાળેલા એક લુવાને બહાર રાખી બાકીના લુવાને બાઉલમાં ઢાંકી અને રાખી દઈશું, નહીં તો લુવા સુકાઈ જશે અને વણતી વખતે કિનારીથી વાનવા ફાટતા જશે. હવે લુવાને કોરા લોટ વડે કવર કરી અને વાનવો વણતો જવાનો છે. આ વાનવા એકદમ પતલા વણવાના હોય છે, તો જ વાનવા છે ને તે ક્રિસ્પી કડક થાય છે. જુઓ, વણાયા પછી હાથ આરપાર દેખાય ને તેવો વાનવો વણાઈ ગયો છે, તો તેને સાઈડમાં રાખી દઈશું અને આ જ રીતે બીજા વાનવા પણ વણી લેવાના છે. વાનવાનો લોટ કઠણ હોવાથી વાનવા વણવા સમયે ખૂબ સમય લાગે છે, પણ તળવામાં જરા પણ સમય નથી લાગતો. માટે પ્રથમ બધા જ લુવામાંથી વાનવા વણી અને તૈયાર કરી લઈશું. હવે અહીં બધા જ વાનવા વણાઈ ગયા છે, તો બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ થઈ ગયું છે. સહેજ એવો લોટ ઉમેરી જુઓ, લોટ છે ને તળાઈ તુરંત ઉપર આવી જાય છે. તો ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખતા જ વણેલો એક વાનવો તેલમાં ઉમેરશું. ઉમેરતા તુરંત જ તળાઈ અને ઉપર આવી જાય છે, એટલે કે આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને ઉપર ગોલ્ડન જાય પડે ને ત્યાં સુધી આ રીતે બંને સાઈડ વાનવા તળી લેવાના છે. માત્ર અડધીથી પોણી મિનિટમાં જ વાનવો તળાઈ અને ક્રિસ્પી થઈ જાય છે. તો તુરંત જ ગોલ્ડન બ્રાઉન કલરનો વાનવો થાય ને એટલે તળાયેલા આ વાનવાને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લઈશું. આ જ રીતે એક પછી એક વાનવા તેલમાં તળી લેવાના છે. વાનવાનો લોટ એકદમ પરફેક્ટ અને કઠણ બંધાયો હશે ને તો આ રીતે તળાયેલા વાનવામાં એકદમ સરસ નાના મોટા બબલ્સ પણ થશે. અહીં હવે બધા વાનવા તળાઈ ગયા છે. ટોટલ 15 જેટલા વાનવા તળવામાં મને માત્ર 7 થી 8 મિનિટ જેવો સમય થયો છે. આ વાનવા એક વખત બનાવી પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો પછી એક અઠવાડિયું એ સ્વાદના અને સારા રહેશે. તો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને સ્વાદિષ્ટ વાનવા આ સાતમ આઠમ પર જરૂરથી બનાવજો. અને સાથે જ વાનવાની આ ઓરિજિનલ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. ખરેખર આ રેસીપી જો તમને ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવા ઉપયોગી વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.